કેમ છો મિત્રો? આજે આપણે ઉધરસ વિશે સમજીએ. ઉધરસ ગમે ત્યારે થઈ શકે છે. ઉધરસનું પ્રમાણ ઠંડી ઋતુમાં વધારે રહેલું છે. આપણે રસોડામાં એવા ઘણા આયુર્વેદિક ઉપાય છે તે આપણને ઉધરસમાં રાહત આપે છે. તો આવો સમજીએ વિડીયોમાં. સૌથી પહેલાં રાત્રે સૂતા પહેલાં 1 ગ્લાસ ગરમ દૂધમાં અડધી ચમચી હળદર નાખીને પીવાથી ઉધરસમાં ઝડપથી આરામ મળે છે. 2. છામાં આદુ, તુલસી, કાળા મરી નાખીને ચાનું સેવન કરવાથી ઉધરસમાં રાહત મળે છે. 3. લસણ, આદુ, કાળા મરી, અજમા અને તુલસીના પાનને એકસાથે પાણીમાં ઉકાળો અને એ ઠંડુ થયા પછી તેનું સેવન કરવાથી ઉધરસમાં રાહત મળે છે. 4. લીંબુના રસમાં થોડુંક મધ મેળવી દિવસમાં ઓછામાં ઓછું 3 વાર પીવાથી ઉધરસમાં તરત જ રાહત. 5. સૂંઠને દૂધમાં નાખી ઉકાળી લો. સૂતા પહેલાં આ દૂધને પીવાથી થોડાક જ દિવસમાં ઉધરસ મટી જશે. મિત્રો, વિડીયો ગમે તો લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં અને હજુ સુધી અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. થેન્ક યુ.